નમસ્કાર, હું કાર્તિક જોશી. અમે અહીંયા કિમ્સ હોસ્પિટલ અમદાવાદ ડોક્ટર ગિરિરાજસિંહ વાળાસરની ત્યાં ઓપરેશન કરાવેલું. ભાવનગરથી અમને અમદાવાદ રેફર કરવામાં આવ્યા અને અહીંયા અમે ડોક્ટર ગિરિરાજસિંહ વાળાસર કિમ્સ હોસ્પિટલમાં દાખલ થયા. મમ્મીને પેશાબની બંને નળી સંકોચાઈ ગઈ હતી અને પેશાબની કોથળી પણ સંકોચાઈ ગઈ હતી, એટલે તેનું ઓપરેશન કરવું પડે એવું હતું. મેજર ઓપરેશન હતું. લગભગ 9 કલાક જેવું ઓપરેશન ચાલ્યું અને ઓપરેશનને લગભગ 2 મંથ થયા છે. અત્યારે સંપૂર્ણપણે સારું છે. અમે મહુવાથી અહીંયા અમદાવાદ આવ્યા છીએ. મહુવા અને ભાવનગર બંને જગ્યાએ ઓપરેશન પોસિબલ નહોતું અને ગિરિરાજ વાળાસરે આ ઓપરેશન કર્યું છે અને અત્યારે તબિયત બહુ જ સારી છે.